તાલુકાના બકરાણા ગામે અયોધ્યાના નંદરામ પાટોત્સવ ઉજવવામાં આવ્યો। સાણંદ તાલુકાના બકરાણા ગામે અયોધ્યાના નંદન રામ પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે। સૌ ગામના લોકોમાં ઉત્સાહભેર રામધૂન રામનો વરઘોડો કાઢી રામજી મંદિરની આરતી કરી ગામના લોકોને પ્રસાદ પીરસવામાં આવ્યો હતો। શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થઈ રહ્યા છે, તેને લઈને ભવ્ય ઉજવણી થઈ રહી છે। રામલલ્લાના ભજન ધૂન તેમજ રામલલ્લાની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે। ગામના નવયુવાનો બિજરાજસિંહ વાઘેલા તેમજ શિવશક્તિ ગ્રુપ રાજકોટ, ગજેન્દ્રસિંહ વાઘેલા અદ્ભુત રામ પ્રત્યેની સેવા અને રામ પ્રત્યેનો પ્રેમ જોવા મળી રહ્યો છે। જય શ્રી રામના નારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી। રિપોર્ટિંગ બાય અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, સાણંદ। શું સાહેબ આપનો પરિચય આપજો ને? મારું નામ વાઘેલા કનકસિંહ મહેન્દ્રસિંહ છે, ગામ બકરાણા, હાલ રાજકોટ, શિવશક્તિ ગ્રુપ ત્યાં બિઝનેસમાં છીએ। બકરાણા ગામે 22 તારીખના બપોરના આવો રામલલ્લાના જે રામજીની અયોધ્યામાં સ્થાપના થાય છે, મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, એના રૂપે એક ભાગરૂપે બકરાણા ગામે મારા મોટાભાઈ ત્યાં હાલ સરપંચ છે અને એમના આયોજનથી સમસ્ત ગામ એકત્રિત કરી અને ગામની સવારે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી રથયાત્રા કાઢી રામચંદ્રજીના ફોટા સાથે અને બધા આખા ગામના એકદમ ખુશાલી સાથે અહીંયા રથયાત્રા પૂર્ણ કરી અને અમારા ભગત બાપુની જગ્યા છે, બહુ વર્ષો પુરાણી છે, ત્યાં બાપુના સાનિધ્યમાં આ રથયાત્રા કાઢી અને ત્યાં અમારું અત્યારે અહીંયા સ્થાપન કર્યું છે। અને પછી આખા ગામ લોકોને સમસ્ત આખા ગામને સવારથી અહીં આ બપોર સુધી બધાને પોતાના ધંધા બંધ રાખી અને સહભાગી બનાવી અને 12 વાગ્યા પછી એમને આરતી બનાવી, આરતી અયોધ્યાની જ્યારે પ્રતિષ્ઠા થાય ત્યારે અહીંયા આરતી કરી અને સમસ્તને ભોજન લઈ અને અહીંથી છૂટા પડવાના। રેડી, હાલો હાલો ગાઓ। રામચંદ્ર ભગવાન કૃષ્ણ કનૈયા મીઠી મારી આંખડી ન તારા ઓ રામ પ્રાણ થકી પ્યારા, મીઠી મારી આંખડી ના તારા ઓ રામ પ્રાણ પ્યારા। રાજા દશરથ ને ઘેરે જન્મ તમે લીધો, રાજા દશરથ ને ઘેરે જન્મ તમે લીધો, પિતાજીના બોલ પાળનારા ઓ રામ પ્રાણ થકી પ્યારા, સીતાજીના બોલ પાળનારા ઓ રામ પ્રાણ થકી પ્યારા। એ મીઠી મારી આંખડી ન તારા ઓ રામ પ્રાણ થકી પ્યારા, મીઠી મારી આંખડી ના તારા ઓ રામ પ્રાણ થકી પ્યારા। પ્રાણ થકી પ્યારા પ્રભુ પ્રાણ થકી પ્યારા, પ્રભુ પ્રાણ થકી પ્યારા। મીઠી મારી આંખડી ના તારા ઓ રામ પ્રાણ થકી પ્યારા, મીઠી મારી આંખડી ના તારા ઓ રામ પ્રાણ થકી પ્યારા।